કેમ છો બધા? મજામાં જ હશો તો આજની રેસીપી છે આપણે ઠંડાઈ. ઠંડાઈ આપણે 3 ફ્લેવરની બનાવવાની છે. તો મેં અહીંયા ઠંડાઈ બનાવવા માટે સાકર લીધી છે, પાણી લીધું છે, બદામ પલાળેલી લીધી છે, મગજતરીના બી લીધા છે પલાળેલા, કાજુ પલાળેલા લીધા છે, લીલી વરિયાળી પલાળેલી લીધી છે, આખા મરી પલાળેલા લીધા છે, ખસખસ પલાળેલી લીધી છે, કેસર પલાળેલું લીધું છે અને એલચી પલાળેલી લીધી છે. તો પહેલા આપણે બદામને આ રીતે છાલ કાઢી દઈશું. બદામને મેં અડધો કલાક પહેલા પલાળી દીધી હતી. તો હવે આપણે બધી બદામ ફોલાઈ ગઈ છે. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. બદામને મેં ધોઈને પલાળી હતી એટલે આપણે પાણી સાથે જ મિક્સરમાં પીસી લેવાની છે. કાજુને પણ ધોઈને જ પલાળ્યા હતા. કાજુ પણ આપણે પાણી સાથે પીસી લેવાના છે. સાથે આપણે મગજતરીના બી પણ પીસી લઈશું. પછી આપણે ખસખસ પણ નાખી દઈશું. હવે આપણે તેને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ રીતે વરિયાળીને પીસી લઈશું. વરિયાળીનું પાણી પણ તેમાં નાખી દેવાનું છે. પછી આપણે તેમાં મરી નાખી દઈશું. પછી આપણે એલચી નાખી દઈશું. તો હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે. આપણે તેને પીસી લઈશું. તો હવે આપણે તે પીસાઈ ગયું છે. આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે ઠંડાઈનો મસાલો પીસાઈ ગયો છે. હવે આપણે સાકરની ચાસણી બનાવી લઈશું. આપણે સાકરની ચાસણી બહુ કડક નથી બનાવવાની. જરાક ચીકણું તેલ જેવું થઈ જાય એટલે આપણે બંધ કરી દેવાનું છે ગેસ. પાણી આપણે સાકર ડૂબે તેટલું રાખવાનું છે. ચાસણીને આપણે મીડિયમ ગેસ ઉપર હલાવતું રહેવાનું છે.
તમે જોઈ શકો છો તો આપણી સાકર ગળવા લાગી છે. તો આપણે આ રીતે ચેક કરી લેવાની. હજી આપણે થોડી ચાસણીને વાર છે. તો હવે આપણી ચાસણી બની ગઈ છે. આપણે તેમાં થંડાઈનો મસાલો મિક્સ કરી દઈશું. તો આપણે આ જે લમ્સ છે તે હલાવશું એટલે તેમાં મિક્સ થઈ જશે. તો હવે આપણે કેસર નાખી દઈશું. તો આપણે હજી થોડું હલાવતું રહેવાનું છે. થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો હવે આપણું ઠંડાઈનું સિરપ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરીને તેને નીચે ઉતારીને ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું સિરપ એકદમ સરસ બની ગયું છે. સુગંધ પણ બહુ સરસ આવે છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. આ સિરપને તમે ફ્રીજમાં કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે આપણે બનાવવું હોય ત્યારે જલ્દીથી બની જાય છે. તો આપણું સિરપ થોડું ઠંડુ થાય એટલે આપણે ઠંડાઈ બનાવશું.
ઠંડાઈ બનાવવા માટે આપણે ગ્લાસમાં 2 ક્યુબ બરફની નાખી દઈશું. પછી આપણે સિરપ નાખી દઈશું. તો હવે આપણે ગ્લાસમાં દૂધ નાખી દઈશું. હવે આપણે એક ગ્લાસમાં કેસર મિક્સ કરીને કેસરવાળી ઠંડાઈ બનાવશું. બીજા ગ્લાસમાં આપણે રોઝ ફ્લેવરની ઠંડાઈ બનાવશું. ત્રીજા ગ્લાસમાં આપણે ડ્રાયફ્રૂટ નાખીને સાદી ઠંડાઈ બનાવશું. ઉપર આપણે થોડું કેસર નાખી દઈશું. ઠંડાઈમાં ઉપર થોડા ગુલાબના પાન નાખ્યા છે. ગરમીમાં આપણને ઠંડાઈ પીવાની બહુ મજા આવે છે. જો તમે આ ઠંડાઈની રેસીપી ટ્રાય ન કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારી ઠંડાઈ કેવી બની. તો તમને આ ઠંડાઈની પૂરી રેસીપી મારી વેબસાઇટની લિંક પર મળી જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.